વચ્ચેનું અંતર. આગળના વિડીયોમાં આપણે ઘણા બધા શહેરોના નકશા જોયા, ભારત દેશનો નકશો જોયો, ઘણા બધા નકશા જોયા અને તેમની વિશે માહિતી પણ મેળવી. હવે આપણે વધુ જોઈએ શહેરો વચ્ચેનું અંતર. નકશામાં 5 શહેરો આપેલા છે, શોધી કાઢો. હવે અહીં આ નકશામાં 5 શહેરો આપેલા છે, આ નકશા નંબર 6 છે. તો તેમાં આપણને 5 શહેરો આપેલા છે, તો તે કયા કયા છે જોઈએ. છોલાઘાટ, ભેલપુર, ઢોકળાબાદ, બરફીનગર અને ઇડલીપુરા, આ 5 શહેરો આપણને આપેલા છે. હવે નકશામાં ઇડલીપુર એ બરફીનગરથી કેટલા સેમી દૂર આવેલું છે. હવે ઇડલીપુર એ બરફીનગરથી કેટલા સેમી દૂર આવેલું છે તો તે આપણે જોઈએ. ઇડલીપુરથી બરફીનગર જવા માટે તમારે કેટલા કિલોમીટરની મુસાફરી કરવી પડે તો તે આપણે અહીં જોઈએ કે કેટલા કિલોમીટરની મુસાફરી કરવી પડે. અહીં થશે 5 સેન્ટીમીટર. તો અહીં પ્રમાણમાં કેટલું છે, 1 સેમી બરાબર 10 કિલોમીટર. તો 5 સેમી ગુણ્યા 10 કિલોમીટર તો કેટલા થશે, તો કે 50 કિલોમીટર. તમારે કેટલી મુસાફરી કરવી પડશે, 50 કિલોમીટરની. હવે ઇડલીપુર અને બરફીનગરના રસ્તા પર મધ્યમાં ખમણપુર આવેલું છે, તેના પર કેનું નિશાન કરો. હવે અહીં 5 સેમી તો તેનું અડધું કેટલું થશે, 2.5 સેમી થશે. તો તેની મધ્યમાં જ આવશે તો તેના પર આપણે કેનું નિશાન કરવાનું છે. અને કયું રાજ્ય આવેલું છે, તો કે ખમણપુર આવેલું છે, તો ત્યાં આપણે કેનું નિશાન કરીએ. હવે જલેબીપુર એ છોલાઘાટ અને ઢોકળાબાદ બંનેથી 35 કિલોમીટર દૂર આવેલું છે, તે ક્યાં હોઈ શકે તે વિચાર કરો અને તેના પર જેનું નિશાન કરો. હવે જલેબીપુર છે એ છોલાઘાટ અને ઢોકળાબાદ એ બંનેથી 35 કિલોમીટર દૂર આવેલું છે, તો આપણે તે ક્યાં હોઈ શકે તેનો અંદાજ લગાવીએ અને તેના પર જેનું નિશાન કરીએ. તો 35 કિલોમીટર એટલે કે 3.5 સેમી હોવું જોઈએ. છોલાઘાટ અને ઢોકળાબાદ બંનેથી અહીં આપણે 3.5 સેમી જોઈએ, તો કેટલું થશે, 3.5 સેમી એટલે કે 35 કિલોમીટર થશે. તો અહીં આપણે મારા અંદાજે અહીં આવશે ત્યાં આપણે જેનું નિશાન કરીએ. હવે ભેલપુર અને છોલાઘાટ, ભેલપુર અને છોલાઘાટ વચ્ચેના રસ્તાની લંબાઈ માપો. તમે દોરીનો ઉપયોગ કરી શકો છો. ભેલપુર અને છોલાઘાટ આપણે આ બંનેના રસ્તાને માપવાનો છે. હવે તમારે અહીં દોરીનો ઉપયોગ કરી અને માપીને તમારે કહેવાનું છે કે તે કેટલી લાંબી છે. તો તમારે અહીં દોરી રાખી અને માપવાનું છે અને પછી તેને ફૂટપટ્ટી વડે તમારે જોવાનું છે કે તે દોરી છે કેટલા સેમી લાંબી થશે. એટલે જેટલા સેમી લાંબી થશે એને ગુણ્યા 10 કિલોમીટર. હવે આશીની શાળા, આશીની શાળા ઉપરથી આ પ્રમાણે દેખાય છે. અહીં આ નકશા નંબર 7 આપેલો છે, શેનો છે, તો કે આશીની શાળાનો નકશો આપેલો છે. તો તેનું પ્રમાણ માપ છે 2 સેન્ટીમીટર બરાબર 5 મીટર, 2 સેન્ટીમીટર બરાબર 5 મીટર. હવે આ શાળાના નકશાને ધ્યાનથી જુઓ અને ખાનાઓનો ઉપયોગ કરીને શોધી કાઢો. હવે આ શાળાના નકશાને ધ્યાનથી જોવાનો છે અને આ આપેલા ખાનાનો ઉપયોગ કરી અને આપણે શોધી કાઢવાનું છે. તો તેમાં જોઈએ સૌથી પહેલા પેજ નંબર 125. તો સભા મેદાનનું ક્ષેત્રફળ શાળાના કાર્યાલયના ક્ષેત્રફળથી કેટલા ગણો વધારે છે. હવે સભા મેદાનનું ક્ષેત્રફળ અને આ કાર્યાલયનું ક્ષેત્રફળ છે, તો આપણે જોવાનું છે કે આ સભા મેદાનનું ક્ષેત્રફળ કાર્યાલયના ક્ષેત્રફળથી કેટલા ગણો વધારે છે. તો તે આપણે જોઈએ આ સભા મેદાનનું ક્ષેત્રફળ અને કાર્યાલયનું ક્ષેત્રફળ. કાર્યાલયનું ક્ષેત્રફળ કરતાં સભા મેદાનનું ક્ષેત્રફળ છે લગભગ 5 ગણું વધારે છે. કેટલા ગણું વધારે છે, તો કે 5 ગણું. તો અહીં તમે લખી શકો છો 5 ગણું વધારે છે. ત્યાર પછી દરેક વર્ગખંડની લંબાઈ તથા પહોળાઈ કેટલી છે. હવે આપણે અહીં આ દરેક વર્ગખંડ આપેલા છે, તો આ વર્ગખંડની આપણી લંબાઈ અને પહોળાઈ છે એ માપવાની છે કે કેટલી છે. તો અહીં આપણે જોઈએ તેની લંબાઈ, તો કેટલી છે, તેની લંબાઈ છે 2 સેમી એટલે કે 5 મીટર. લંબાઈ 5 મીટર અને હવે અહીં આપણે પહોળાઈ જોઈએ, તો પહોળાઈ છે, તો પહોળાઈ છે આપણે થશે, લંબાઈ 5 મીટર અને પહોળાઈ થશે 4 મીટર. તો અહીં લંબાઈ 5 મીટર અને પહોળાઈ 4 મીટર થશે. તો આપણે અહીં માપન કરીએ તો 1.5 મીટર એટલે કે
1.5 સેમી થશે એટલે કે 3 મીટર થશે, પરંતુ અહીં 3 મીટરનો ઓપ્શન નથી એટલા માટે અહીં લંબાઈ 5 મીટર અને પહોળાઈ છે અહીં આપણે 4 મીટર કરીએ. હવે આશીની શાળાના બધા જ વર્ગખંડો કંઈક આ પ્રમાણે દેખાય છે. હવે નકશા નંબર 8, તો તેમાં આશીની શાળાના જે બધા જ વર્ગખંડો છે એ કંઈક આ પ્રમાણે દેખાય છે. તમે જોઈ શકો છો આ નકશામાં, તો એના બધા જ વર્ગખંડ આ પ્રમાણે દેખાય છે. હવે ધ્યાનથી જુઓ અને ઉત્તર આપો. હવે આપણે આ જોવાનું છે, બ્લેકબોર્ડ, બારી, અહીં બે બારી, અહીં દરવાજો, અહીં નોટિસ બોર્ડ અને ડિસ્પ્લે બોર્ડ, તો અને આ બધી જ બેન્ચીસ છે. અહીં આ એક વર્ગખંડનો અહીં આપણને નકશો આપેલો છે, તો તમે જોઈ શકો છો. તો ધ્યાનથી જુઓ અને ઉત્તર આપો. એ નીચેનામાંથી કયું બ્લેકબોર્ડની બરાબર સામે છે? બ્લેકબોર્ડની બરાબર સામે કયું છે? તો આ બ્લેકબોર્ડ છે. કબાટ, તો કબાટ છે એની સામે છે બરાબર, તો કે ના નથી. પછી બારી, બારી બ્લેકબોર્ડની બરાબર સામે છે, તો કે ના નથી. પછી નોટિસ બોર્ડ, નોટિસ બોર્ડ સામે છે, નથી. ત્યાર પછી ડિસ્પ્લે બોર્ડ, ડિસ્પ્લે બોર્ડ છે એ બિલકુલ બરાબર સામે છે, તેથી અહીં આપણે લખીએ ડિસ્પ્લે બોર્ડ. ત્યાર પછી ફરી એકવાર શાળાનો નકશો જુઓ, અંદાજ લગાવો અને નીચે દર્શાવેલ જ્યાં હોય ત્યાં નિશાની કરો. ફરીથી આપણે આ શાળાનો નકશો જોવાનો છે અને આ બધા જ છે એ જ્યાં હોય ત્યાં આપણે નિશાની કરવાની છે. હવે 3A અને વર્ગખંડમાં બ્લેકબોર્ડ, તો જોઈએ તેના વર્ગખંડમાં ક્યાં ક્યાં બ્લેકબોર્ડ છે, આપણે ત્યાં નિશાની કરવાની છે. અહીં આપણે જોઈએ તો સૌથી પહેલા અહીં બ્લેકબોર્ડ હશે અને બ્લેકબોર્ડ થઈ ગયું. ત્યાર પછી અહીં બ્લેકબોર્ડ, ત્યાર પછી બીજું જોઈએ તો તેના વર્ગખંડમાં આપણે કબાટ દર્શાવવાના છે, તો ત્યાં આપણે કબાટ દર્શાવીએ, તો અહીં આ ખૂણામાં કબાટ થશે, કારણ કે બારી છે અહીં આપેલી છે, તો બારીની આ સાઈડ કબાટ થશે, તો આપણે ત્યાં કબાટ દર્શાવીએ. ત્યાર પછી અહીં પણ કબાટ દર્શાવવાના છે. ત્યાર પછી હવે નોટિસ બોર્ડ દર્શાવવાનો છે, તો નોટિસ બોર્ડ દર્શાવીએ તો અહીં અહીં દરવાજાની આ સા બાજુ નોટિસ બોર્ડ છે, તો આપણે અહીં પણ નોટિસ બોર્ડ દર્શાવીએ અહીં, અને અહીં પણ નોટિસ બોર્ડ દર્શાવીએ. હવે ધોરણ 2ના વર્ગખંડમાં મધ્ય હારની છેલ્લી બેઠક, તો તેમાં મધ્ય હારની છેલ્લી બેઠક ક્યાં થશે? અહીંથી નોટિસ બોર્ડ થશે અને અહીં મધ્ય હાર થશે અને તેની છેલ્લી બેઠક દર્શાવીએ. આ રીતે તમારે પણ તમારી નોટબુકમાં દર્શાવવાનું છે. ત્યાર પછી 1ના વર્ગખંડમાં ડિસ્પ્લે બોર્ડ, હવે અહીં ડિસ્પ્લે બોર્ડ દર્શાવવાનું છે, તો અહીં નોટિસ બોર્ડ આવશે. જુઓ અહીં આ દરવાજો, ત્યાંથી નોટિસ બોર્ડ અને અહીં ડિસ્પ્લે બોર્ડ, તો આ રીતે અહીં નોટિસ બોર્ડ, ત્યાર પછી અહીં આવશે ડિસ્પ્લે બોર્ડ, તો અહીં આપણે ડિસ્પ્લે બોર્ડ છે એ દર્શાવીએ. હવે 3A વર્ગખંડમાં બેઠેલ વિદ્યાર્થી રમતનું મેદાન જોઈ શકે. તમારે અહીં આ ક્લાસમાં થી કહેવાનું છે કે 3A વર્ગખંડમાં બેઠેલ વિદ્યાર્થી રમતનું મેદાન શું જોઈ શકશે, તો તમારે જોવાનું છે કે તેનો વર્ગખંડ છે આ, અને આ બાજુ છે સભા મેદાન અને આ બાજુ છે રમતનું મેદાન, તેથી બારી છે આ બાજુ છે, તો તેથી તેને સભા મેદાન દેખાશે, પરંતુ રમતનું મેદાન છે તેને દેખાશે નહીં, તે રમતનું મેદાન છે જોઈ શકશે નહીં, કારણ કે અહીં તો ઘણા બધા ક્લાસ બાજુમાં આવી જશે, આડા તેને આવી જશે, એટલા માટે તે આ રમતનું મેદાન છે નહીં જોઈ શકે, તે માત્ર સભા મેદાન જ જોઈ શકશે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે આ પાઠમાં ઘણા બધા નકશાઓ વિશેની માહિતી મેળવી. આવતા વિડીયોમાં આપણે પાઠ 9 ભણીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.